તાજી મિત્રો કેમ બધા મજામાં છો ને? આજે અમે આવી ગયા છે વાઠાપુર ગામમાં, જે વાઠાઓનો કેટલો ત્રાસ છે આ મોટા ગામમાં, અને તેમાં એક શખ્સ રહે છે કે હજારો વર્ષથી તે વાઠા છે, અને તેનો આજે આપણે ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો તમારી સાથે બના રહો રમણ ન્યૂઝ ચેનલમાં. તો ચલો આપણે બહારનું લઈએ ઇન્ટરવ્યૂ, અને કેવા વાઠાની કેવી વેદના હોય છે તે સમજીએ. તો મિત્રો આપણે આવી ગયા છે જે હજારો વર્ષથી વાઠા છે, અને વાઠાની કેવી વેદના હોય તે આપણે જાણીશું, અને તેમનું નામ શું છે તે પણ જાણીશું. મારું નામ છે નટવરબા વાઢીશ. અને વાંઢાની વેદના તો ભયા તમને ના ખબર પડે. વાંઢા ખાવાની ચિંતા, કાયમ રોટલા ઘડવાની, શાક વઘારવું, એટલે વાંઢાની તો કઈ વાત ના પૂછો એટલી વેદના છે. અને બા તમે તમારા કેટલા વર્ષ છે અંદાજે? અંદાજે 10,000 વર્ષમાં એક દાડો ફૂટે છે, કાલી પચી જાય છે. 10,000 વર્ષ થવા. હા. અને તમારા વાઠા મંડળમાં કેટલા માણસો જોડાયેલા છે? અમારું આખું ગામ જ કોણ જોડાવેલ છે. આમાંથી એક જણો એવો માણસ છે જે પહેણેલ છે. શું એ વ્યક્તિનું નામ શું છે? એ વ્યક્તિનું નામ છે આલ્યા, શું નામ એનું લ્યા, મારો બેટો યાદ નથી આવતો. એનો છોકરો છે ને એક મારા કને જ રહે છે, મારો ભત્રીજો છે. કેમ એવું છે એમ? હોય તો ભાઈ જો આયા ગામમાં એક વ્યક્તિ પહેણેલ છે, બીજા બધા બાના વાઠા મંડળમાં સામેલ છે. અને બા તમે આમ વાઠા છો તો તમારી આમ કઈ ઈચ્છા છે પહેણવાની આગળ કે નહીં? પહેણવાની તો ભયા ઘણી ઈચ્છા છે, પણ કોઈ મારા આવા ડોહાને થોડી કોણ હાલે? તું હાલીશ? હા કાકા, હું કઈ તમારો ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું, ચા આપું કહો. તો કદાચ હોય તો હાલ દે, એમાં શું હોય. અને તમે હમણાં કે એક સુપરસ્ટાર છે, ફેમસ છે, એટલે ગુજુ લવ ગુરુ એ હોય ગયો મરે છે, તમારે કેટલા વર્ષ છે વાઠા? એ કોને આજકાલ નું છોકરું છે, પણ એ મારા કોઈ મોઢું છે. એવું છે? હમણાં દાદા દાડા મારા ભેળું આવવાનું રૂ છે. તો તમારે બા ખાવા જમવાનું, સામાન લાવવું હોય, કપડા ધોવાય, એ તમારે બધું હાથ જ કરવું પડતું હોય છે ને? તને બુડા પેલું શરૂઆતમાં ના કીધું કે બધું કામ હું હાથ જ કરું છું. એવું છે? અને બા કાલે રોજ ડે હતો, તમે મનાવ્યો હતો કે નહીં? કોઈ તમને ફોન કર્યો હોય, કઈ કર્યો હોય, તમે કઈ જાતા ને કઈ? અલ્યા મારા બેટા રોજડે તો આ તો મારા આખા ઘઉં બધું ખાઈ જાય કોણ. અને મારે હરખો એક ભાઈબંધ છે, એનો ભત્રીજો જ હતો બનાવવા રોજડે. અને એ કયા ગામના છે? અને વાંઢા છે કે પહેરેલા છે? એ મારા કોઈ વાંઢા છે કોને, હોય ગામનો છે. એવું છે? હોય તો સારું કેવાય ને ભોડું શું? સારું જ કેવાય ને. પેલા ઈ વાંઢો બને, બીજા નંબર નું હું વાંઢો છું. એવું છે? હોય. અને આ તમે ઓલા ઓળખતા હશો એટલે ફેમસ ટિકટોક માં, હમણાંથી તો યુટ્યુબ માં ગુજુ લવ ગુરુ ઓળખો છો કે? હોય પેલા નતું કીધું કે ઓળખો છો? એ વાંઢો છે ને મારા કોઈ. એ ભાઈ નું વાંઢા મંડળ તો છે, તમે એમાં તમે કીધું નહીં એમાં આવવા બાવાનું? હજી ફોન નથી કર્યો, ફોન કરશે ત્યાં જતા રહેશે પેલા કોણ. તમારે અહીંયા ભેગું જ આવો છો, તમે અહીંયા બોલાવશો રા? અમે બે ગરીબ માણસ તો અહીંયા ભેગા થતા, એના પૈસા વાળા કહેવાય. હમણાં કે એ કને સારા પૈસા નતા ને એ કઈ થઈ જાય. યુટ્યુબ માં વિડીયો બનાવે છે ને, તમે જોતા હશો ને? હા જોવા તો કાયમ. તો એ ફેમસ થાય, પૈસા ના મળે એને. તમે બા તમારો વિચાર નહીં યુટ્યુબ નો વિડીયો બનાવવાનો? હવે આપણને યુટ્યુબ બીફડું કઈ ના આવડે. હમણાં તો કે ને ભાઈ અડધા ખેતરમાં રાયડા છે, બીજા ઘઉં છે ને, એવું ખેતી નું કામ કરે છે. તમે આ ઇન્ટરવ્યુ માં તમે આલો રા ને આખો લાખો લોક જોયો છે તમારો ઇન્ટરવ્યુ. લાખો લોકો હોય તો સારું ને એમ ને? હોવે. તો ભાઈ આપણે આ ભારતમાં કેટલી વસ્તી છે, બધા વાટા ફરે છે, તમારે એ તેમને સામેલ કરવા તો તમે સામેલ કરો, તમારી જગ્યા છે? અલ્યા કરોડો વચ્ચે કરોડો. તો કરોડો છે બા. તો હું વાટો છું ને, મારા મિત્રો કેટલા વાટા છે, તમે બધા સમજી શકશો? અલ્યા બધા આવી તો અમારે કઈ કામ ધંધો નથી, નયન મંજીરા વગાડશું, મજા કરશું. પણ બાપા ખાવા પીવાનું હોય ને? હવે ખાવા પીવાનું તો એક આપણને 3 રસ્તે વેચે ને, દિયોદર ને 3 રસ્તે ભીખ મગાવશે. હવે મારા બેના છોકરો તો છે ને કે કમાઈને આલવું પડશે. હવે ખાય ને હવે કમાય એમ? હા. અને આ ઘઉં છે, બાજરી છે, બધું વેચી વેચી ને પૈસા આવે. એવું છે? હા. થોડું ઘરશે જમીન વેચે ભરી. સારું કેવાય ને. હા. તમારે કોઈ હજી વીઘો વેચાય છે કે નહીં વેચાયો? ના વીઘો તો કોઈ વેચાયો નથી, પણ 2 દાડા વેચાઈ જશે. સારું ભાઈ, કોઈને ઇન્ટરવ્યુ પસંદ આવ્યું હોય તો આ સાથે જોડાવું હોય તમારે તો જોડાઈ શકો છો. હા તમે તાર જેટલા મારા ભેગા આવરા, ખાવા પીવાની ચિંતા ના કરતા. અને એની માને એવું ખવડાય VIP
ન તો વાઢા હોય તો અમારા નટવરબાનો સંપર્ક કરજો અને તેમના વાઢા મંડળમાં જરૂરથી જોડાવજો. હા, નંબર તો આલી જશે તમને.